કેમ છો મિત્રો? આજે બનાવીશું ખૂબ જ ઓછા સમયમાં બજાર જેવી જ ખારી સિંગ। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ આપણે અહીંયા લઈશું કાચા સિંગદાણા અને મીઠું। હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું। ત્યારબાદ એક પાત્રની અંદર પાણી ગરમ કરવા મૂકીશું। ત્યારબાદ થોડા પ્રમાણમાં મીઠું એડ કરીશું। હવે પાણી થોડું ગરમ થાય એટલે એમાં કાચા સિંગદાણા એડ કરીશું। અહીંયા મેં 250 ગ્રામ સિંગદાણા લીધેલા છે। હવે આ રીતે સિંગદાણાને મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો પાણી છે તે ઉકળવા લાગ્યું છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું। હવે ગરમ કરેલા સિંગદાણાને આ રીતે સ્ટેનરમાં કાઢી લઈશું। ત્યારબાદ કોટનના કપડા પર આ રીતે ગરમ કરેલા સિંગદાણાને પંખા નીચે 20 થી 30 મિનિટ સુધી સૂકવવા દઈશું। મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે। તમે જોઈ શકો છો સિંગદાણા સરખી રીતે સુકાઈ ગયા છે। હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું। ત્યારબાદ એલ્યુમિનિયમના એક પાત્રમાં 1 બાઉલ જેટલું મીઠું એડ કરીશું। મીઠું થોડું ગરમ થાય એટલે તેમાં આપણે સિંગદાણા એડ કરીશું। ધ્યાન રહે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવી। ત્યારબાદ આ રીતે સિંગદાણાને મિક્સ કરતા રહીશું। તમે જોઈ શકો છો સિંગ છે તે સરખી રીતે શેકાવા લાગી છે। અહીંયા સિંગ છે તે સરખી રીતે શેકાઈને રેડી થઈ ગયેલ છે। હવે સ્ટેનરની અંદર શેકેલી સિંગ એડ કરી તેને આ રીતે ચાળીને તેમાંથી મીઠું અલગ કરી લઈશું। તમે જોઈ શકો છો સિંગ છે તે ઓલમોસ્ટ રેડી છે। તમે આ મીઠાનો ઉપયોગ ફરી પાછો સિંગ શેકવા માટે કરી શકો છો તો તેને સ્ટોર કરી રાખવું। હવે આપણે શેકેલી સિંગને આ રીતે પસ્તી કે પેપર પર 1 દિવસ માટે ડ્રાય થવા દઈશું। તમે જોઈ શકો છો સિંગ છે તે બીજે દિવસે સરખી રીતે ડ્રાય થઈ ગયેલ છે, જેનો ટેસ્ટ એકદમ બહાર જેવો જ લાગે છે।
તો તમને આ ખારી સિંગની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. લાઈક, શેર તથા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.